હેલો એવરીવન, આજે આપણે બનાવીશું આખા કાંદા અને આખા લસણનું શાક। તો તેના માટે મેં આ 10 નંગ લસણ લીધું છે અને 10 નંગ કાંદા લીધા છે। તો આ રીતના નાની સાઈઝના લેવાના છે। તો સૌથી પહેલાં આપણે લસણને સાફ કરી લઈશું। તો આ રીતે આગળનો જે ભાગ છે મૂળિયાનો એ કાઢી લઈશું, વધારે નથી કાઢવાનો, નહીં તો લસણ છે એ છૂટું પડી જશે। લસણને સાફ કરી લીધું છે। હવે કાંદાની છાલ ઉતારી લઈશું। તો ઉપરનો ભાગ કાઢી અને આપણે છાલ ઉતારી લેવાની છે। તો અહીંયા કાંદા અને લસણ સાફ થઈ ગયું છે। હવે મેં અહીંયા 4 ટમેટાં લીધા છે, એને ખમણી લઈશું। આ રીતે ખમણીને લેવાના છે। હવે અહીંયા મેં 20 ગ્રામ આલુ સેવ લીધી છે, એને ખાંડણીની મદદથી ખાંડી લઈશું, અધકચરી રાખવાની છે। તો આલુ સેવ ખંડાઈ ગઈ છે। હવે આપણે અહીંયા 30 ગ્રામ તીખા મીઠા મિક્સ ચવાણું લીધું છે, એને પણ ખાંડી લઈશું। તો એ પણ અધકચરું રાખીશું। અને મેં અહીંયા 2 ચમચી તલ અને સાથે 30 ગ્રામ જેટલા શિંગદાણા લીધા છે, એને અધકચરો ભૂકો કરી લઈશું। હવે મેં અહીંયા 10 કળી લસણ, 3 મરચાંના ટુકડા અને 2 ઇંચ આદુના ટુકડા લીધા છે, એને પણ અધકચરું વાટી લઈશું। તો અહીંયા તમારે મરચીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો। હવે પાટિયાની અંદર 1 ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું। તેલ ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું ઉમેરી દઈશું, અડધી ચમચી હિંગ। હવે આખી ડુંગળી ઉમેરી દઈશું। તો તેલની અંદર જ ડુંગળી ચડી જાય એટલે પહેલાં આપણે ડુંગળી ઉમેરવાની છે। ડુંગળીને 10 મિનિટ તેલમાં ચડવા દઈશું, થોડી સોફ્ટ થાય ત્યાં સુધી જ ચડવા દેવાની છે। હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું, ખમણેલા ટમેટાં ઉમેરી દઈશું। હવે મસાલા ઉમેરી દઈશું। તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું અને તાપ અહીંયા આપણે ધીમો રાખવાનો છે એટલે મસાલા બળે નહીં। હવે એની અંદર વાટેલી આલુ સેવ ઉમેરી દઈશું, તીખા મીઠા મિક્સ ચવાણું, તલ અને શિંગદાણાને અધકચરા વાટેલા છે એ ઉમેરી દઈશું। હવે બધું મિક્સ કરી લેવાનું છે અને આપણે મસાલા ઉમેર્યા પછી તાપ ધીમો રાખી અને ધીમા તાપે ચડવા દેવાનું છે એટલે કાંદા છે એ બરાબર બફાઈ જાય। તો બધું મિક્સ થઈ ગયું છે। હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું। તો અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે, અથવા તો કાંદા ચડી જાય એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે। હવે ઉપરથી લસણ ઉમેરી દઈશું। તો લસણને શાકમાં બધો મસાલો થઈ જાય પછી જ ઉમેરવાનું છે અને મિક્સ કરી લેવાનું છે। હવે ગોળનો ટુકડો ઉમેરી અને મસાલો વાટી લઈશું। તો મસાલામાં તજ, લવિંગ અને બાદિયાનો આ રીતે અધકચરો ભૂકો કરી લઈશું અને શાકની અંદર ઉમેરી દઈશું, એનાથી એકદમ સરસ સુગંધ આવશે। શાક આપણું ઉકળી ગયું છે અને આ રીતનું ઘાટું થઈ ગયું છે અને લસણ પણ ચડી ગયું છે। તો હવે આપણે શાકને ઉતારી લઈશું, ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને સર્વ કરીશું। તો આપણો આખા કાંદા અને આખા લસણનું શાક બનીને તૈયાર છે।